હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ પઢાઈ પેશન. મિત્રો, આજે આપણે ઇન્ડિયન પોલિટીનો એક બીજો મહત્વનો મુદ્દો જોશું કે જેનું નામ છે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, જેને આપણે અંગ્રેજીમાં કહેશું ડાયરેક્ટિવ પ્રિન્સિપલ ઓફ સ્ટેટ પોલિસી. મિત્રો, ઘણી બધી પરીક્ષાઓમાં DPSP આ નામથી ઘણા બધા પ્રશ્નો પૂછાતા હોય છે, અને આપ જોઈ શકો છો કે GPSCમાં પણ આની વિશે ઘણા બધા પ્રશ્નો આવી ચૂક્યા છે. તો આજે આપણે આ મુદ્દા ઉપર ખૂબ જ ડીપમાં આપણે જોવાનું છે, અને પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યના હોય એવા પ્રશ્નોની આપણે ચર્ચા કરીશું. તો ચાલો જોઈએ. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કયા દેશના બંધારણમાંથી લેવામાં આવ્યા છે? બહુ જ ઇમ્પોર્ટન્ટ અને IMP કહી શકાય. તો દેશના કયા દેશના બંધારણમાંથી આ લેવામાં આવ્યું છે? તો મિત્રો, યાદ રાખજો, આયર્લેન્ડમાંથી લેવામાં આવેલું છે. ત્યારબાદ બંધારણના કયા ભાગમાં કલ્યાણ રાજ્યની જોગવાઈ છે, એટલે કે જે મૂળભૂત ફરજોની આપણે જે વાત કરી રહ્યા છીએ તે જે છે એ બંધારણના કયા ભાગમાં છે? તો મિત્રો, આપણે અહીં રોમન આંકડામાં લખેલું છે ભાગ 4માં, અને જેની કલમ છે એ ખાસ યાદ રાખજો 36 થી 51 છે. તો આ 36 થી 51 ના જે કલમ છે એની વચ્ચે આ બધી કલ્યાણ રાજ્યની જે જોગવાઈઓ છે એ કરેલી છે. ત્યારબાદ કોણે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને ભારતીય બંધારણનું નવલકથાનું લક્ષણ એટલે કે નોવેલ ફીચર ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન તરીકે વર્ણવ્યું છે? મિત્રો, આ પ્રકારના જે કોટ્સ હોય છે એ કોટ્સવાળા પ્રશ્નો ઘણીવાર ઘણી બધી પરીક્ષામાં પૂછાતા હોય છે, અને તમે જાણો છો કે આપણું જે બંધારણ છે એ ખૂબ વાસ્ટ છે, ખૂબ મોટું છે, અને ઘણા બધા જે સભ્યો હતા એણે પોતપોતાના નિવેદન આપેલા છે. તો નોવેલ ફીચર ઓફ ઇન્ડિયન કોન્સ્ટિટ્યુશન આ કોણે વર્ણવ્યું છે? તો ડૉક્ટર ભીમરાવ આંબેડકર, જેને આપણે ડૉક્ટર આંબેડકર કહીશું, તેના દ્વારા આ વાક્ય કહેલું છે. ત્યારબાદ જોઈએ તો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો મુખ્ય ઉદ્દેશ શું છે, મુખ્ય એઇમ શું છે એનો? તો એનો એમ છે દેશમાં એક વાસ્તવિક લોકશાહી માટે સામાજિક અને આર્થિક આધાર પૂરો પાડવો, એટલે કે સોશિયલી એન્ડ ઇકોનોમિકલ બેઝ્ડ, કે જે વીકર સેક્શન, કે જે પછાત વર્ગો છે, આ વીકર સેક્શનને પણ સામાજિક આધાર પૂરો પાડવો એ એનો મુખ્ય ઉદ્દેશ છે. ત્યારબાદ સરકારને કામ કરવા માટે હકારાત્મક સૂચનાઓ અને હેતુ પ્રાપ્તિ કોણ સુનિશ્ચિત કરે છે? એટલે કે સરકારે જે કાંઈ રાજ્યનીતિ માટે જે કાંઈ કામ કરવાના હોય છે એ કોણ પૂરા પાડે છે? તો તે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, જેને આપણે DPSP કહેશું, અને DPSP વિશે આપણે તેનું ફૂલફોર્મ આગળ જોઈ ચૂક્યા છીએ. ત્યારબાદ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો મૂળભૂત રીતે શું છે, મૂળભૂત રીતે એનું કામ શું છે? તો એ રાજ્યને નિર્દેશ કરે છે, દિશા નિર્દેશો. શેના દિશા નિર્દેશો? તો જે લોક કલ્યાણ માટેની જે યોજનાઓ છે, લોક કલ્યાણ માટેના જે કાર્યો છે એ કાર્યો રાજ્ય કેવી રીતે પૂરા કરવાના છે, કમ્પ્લીટ કરવાના છે, આ દરેક વિશે જે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એ રાજ્યને દિશા નિર્દેશ કરે છે. ત્યારબાદ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો બંધારણના કયા અનુચ્છેદમાં છે? તો મિત્રો, આ જે બંધારણનો અનુચ્છેદ આપણ એક મોસ્ટ IMP કહી શકાય, કે જે આ માર્ગદર્શક સિદ્ધાંતો છે એ બંધારણના કલમ 36 થી 51માં આપવામાં આવેલા છે. તો મિત્રો, આ યાદ રાખવાનું છે આપણે. કલમ 36 થી 51 સુધીની કલમો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સાથે સુસંગત છે, સિવાય કે, એટલે કે મિત્રો, આમાં જે 36 થી 51 આપણે આગલા પ્રશ્નમાં જોઈ ચૂક્યા છીએ કે જે 36 થી 51ની કલમ છે ત્યાં સુધી જે મૂળભૂત ફરજો છે એની વાત કરવામાં આવેલી છે, પરંતુ એક કલમ એમાં અપવાદરૂપ છે, અપવાદરૂપ છે. આ કલમ છે કલમ 50. મિત્રો, તમારે નીચે કોમેન્ટ બોક્સમાં આ લખવાનું છે કે કલમ 50 છે એ શેના લગતી છે, બરાબર છે? આ જે કલમ 50 છે એનો મુખ્ય મુદ્દો શું છે એ તમારે નીચે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરવાની છે. ત્યારબાદ જોઈએ તો રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો શું સુનિશ્ચિત કરે છે, એટલે કે લોકો માટે શું સુનિશ્ચિત કરે છે? તો લોકોના જે સામાજિક અધિકારો છે, જે સોશિયલ રાઇટ, એ સુનિશ્ચિત કરે છે, અથવા
અને બીજું બિન ન્યાય સંગત એટલે કે ઇકોનોમિક રાઇટ એટલે કે જે આર્થિક આધારો છે, આર્થિક જે લોકોના હકો છે કે જે સરકાર દ્વારા બરાબર છે એ લોકોને મળવા જોઈએ, ઇકોનોમિક રાઇટ અને સોશિયલ રાઇટ, એના વિશે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો લોકો માટે સુનિશ્ચિત કરે છે. રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો શું છે? મિત્ર, આ થોડોક પ્રશ્ન અટપટો લાગે પરંતુ પરીક્ષાલક્ષી દ્રષ્ટિએ ખૂબ અગત્યનો કહી શકાય. એટલે કે એને બિન ન્યાય સંગત કહેશું, મીન્સ નોટ એન્ફોર્સ બાય એની કોર્ટ. એટલે કે આ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોના ભંગ બદલ જે કોર્ટ છે કાર્યવાહી કરી શકે નહીં, કોર્ટ કાર્યવાહી. તો મિત્રો, બિન ન્યાય સંગત એટલે કે નોન જસ્ટિકેબલ. મિત્રો, આ ઇંગ્લિશ વર્ડ્સ પણ આપણે ખાસ યાદ રાખશું, કારણ કે ઘણીવાર ગુજરાતી જે વર્ડ્સ હોય છે એમાં આપણને ઘણો ખરો ડાઉટ રહેતો હોય છે. તો નોન જસ્ટિકેબલ મીન્સ એન્ફોર્સેબલ બાય કોર્ટ, એટલે કે કોઈ કોર્ટ આને રીટ કરી શકાતી નથી. ત્યારબાદ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કોના દ્વારા સુધારી શકાય, એટલે કે જો આમાં ફેરફાર કરવા હોય, કોઈ સુધારો કરવો હોય, કોઈ એમેન્ડમેન્ટ કરવો હોય તો કોના દ્વારા કરી શકાય? સંસદ દ્વારા. પરંતુ એની પણ એક કન્ડિશન છે. આ એક કન્ડિશન શું છે? તો 50% વધુ રાજ્યોનો સહકાર હોવો જરૂરી છે, તો જ માર્ગદર્શક સિદ્ધાંતોને સુધારી શકાય છે. ત્યારબાદ ભારતમાં આયોજન અને તેના હેતુઓ ક્યાંથી આવ્યા? મિત્રો, આપ જાણો છો કે ભારતમાં આયોજન પંચ હતું 1950 થી, બરાબર છે. તો આ આયોજન છે એ દર 5 વર્ષે હોય, તો તેના હેતુઓ જે છે એ જુદી જુદી જે 12 સુધીની પંચવર્ષીય યોજનાઓ છે આપણે જોઈ ચૂક્યા છીએ. તો આ જે આયોજનનો જે કન્સેપ્ટ છે એ ક્યાંથી મળે છે આપણે? તો રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાંથી મળે છે. ત્યારબાદ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો મુખ્ય ઉદ્દેશ શું છે? મુખ્ય ઉદ્દેશ, મેઇન એઇમ્સ. તો આનો જે એઇમ્સ છે એ શું છે? તો દેશમાં કલ્યાણ રાજ્યની સ્થાપના, એટલે કે વેલફેર ઓફ સ્ટેટ. તો દેશમાં જે કલ્યાણ રાજ્ય એટલે કેવું? કે જે લોકોને સુખ સુવિધા અને સુખાકારી આપી શકે, બરાબર છે. તો આ સુખાકારી દેશના બધા નાગરિકોને મળી રહે અને લાભ છેવાડાના માનવી સુધી પહોંચે એ દેશમાં કલ્યાણ રાજ્ય કહી શકાય. તો આપણા રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો મુખ્ય ઉદ્દેશ એ છે. ત્યારબાદ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ સેના પર આધાર રાખે છે. તો મિત્રો, રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોનો અમલ છે તો આપણે અગાઉ જોઈ ગયા કે સરકાર દ્વારા કરવાનો હોય છે, પરંતુ એનો જે મેઇન બેસ છે, જે આધાર છે, આ જે આધાર છે એ સરકાર પાસે ઉપલબ્ધ સાધન સંપત્તિ, એટલે કે જે સરકાર પાસે જે પ્રકારના સંસાધન ઉપલબ્ધ છે આ સંસાધનના આધારે સરકાર છે એ લોકોને લાભ ક્રિયાન્વિત કરતા હોય છે. ત્યારબાદ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોને શેમાં શેમાં વર્ગીકૃત કરી શકાય, એટલે કે રાજ્ય નીતિના જે માર્ગદર્શક DPSPની જે આપણે વાત કરીએ, તો આ DPSPને વર્ગીકરણ કરવું હોય તો 3 વર્ગીકરણ કરી શકાય. એક સમાજવાદી, બીજું ગાંધીવાદી અને ત્રીજું ઉદારવાદી. એટલે કે આ ત્રણેય વલણો આપણા રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતોમાં જોવા મળે છે. ત્યારબાદ કયો એક્ટ રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અમલીકરણ દ્વારા પસાર થયેલ નથી, એટલે કે જે લોકો માટે જે કલ્યાણકારી જે વાતો છે એમાંથી જે જુદા જુદા પ્રકારના એક્ટ પસાર થયેલા છે એ અમલીકરણ દ્વારા પસાર થયેલ નથી, એવો કયો માત્ર એક્ટ છે? તો છે આર્મ્સ એક્ટ. ત્યારબાદ લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવા રાજ્ય કયા સિદ્ધાંતોને અનુસરે છે? લોકોનું જીવન ધોરણ ઊંચું લાવવું, તો જે લોકોનું જીવન ધોરણ છે એ હાઈ લાવવું એટલે મીન્સ કે લોકોને જે રોટી, કપડાં, ઓર મકાન, આ જે એની 3 બેઝિક નીડ છે એ પૂરી થવી જોઈએ. તો એ રાજ્ય નીતિના જે માર્ગદર્શક સિદ્ધાંત છે એમાં રાજ્યને કહેવામાં આવ્યું છે કે તે લોકોના જીવન ધોરણ ઊંચું લાવવા માટે પ્રયત્ન કરશે. ત્યારબાદ કલમની દ્રષ્ટિએ જોઈએ, અનુચ્છેદ જોઈએ, તો બંધારણના કયા અનુચ્છેદ નાગરિકો માટે એક સરખો દિવાની કાયદો કરવા રાજ્ય પ્રયત્ન કરશે એવી જોગવાઈ કરે છે? મિત્રો, મોસ્ટ IMP કહી શકાય, ઘણી બધી
જે ક્લાસ 1 અને 2 ની જે પરીક્ષામાં પૂછાઈ ગયેલા પ્રશ્નો છે એમાંનો આ એક પ્રશ્ન છે, આપણે ગણી શકીએ. તો જે નાગરિકો માટે એક સરખો જે દીવાની કાયદો માટે રાજ્ય પ્રયત્ન કરશે તો એ છે અનુચ્છેદ 44, જેમાં એ કહેલું છે કે કોઈપણ જ્ઞાતિ કે જાતિના ભેદભાવ વગર, એટલે કે કોઈપણ ઇકોનોમિકલ કે સોશિયલ આ બંને પાસાને જોયા વગર રાજ્ય પ્રયત્ન એવા કરશે કે દરેકને એક સરખો ન્યાય મળે. તો એ છે સમાન નાગરિક કાયદો. ત્યારબાદ આપણે એની વ્યાખ્યા જોઈએ તો સમાન દીવાની કાયદો, યુનિફોર્મ સિવિલ કોડ. તો યુનિફોર્મ સિવિલ કોડ શું છે મિત્રો? આપ ઘણીવાર આઈએમપી પ્રશ્ન છે ને આની વિશે, ઘણી બધી વખત આપણા સોશિયલ મીડિયામાં, ટેલિવિઝનમાં પણ આની ચર્ચા થતી હોય છે. તો જે યુનિફોર્મ સિવિલ કોડ, સમાન દીવાની કાયદો શું છે? તો એ છે કે સામાન્ય નાગરિક કાયદો જે બધાને લાગુ પડે છે, એટલે કે પુઅર હોય કે રીચ, એટલે કે પૈસાદાર હોય, તો બંને લોકોને સમાન રીતે નાગરિક કાયદો લાગુ પડે છે. તેમાં ધર્મ જાતિને કોઈ ધ્યાનમાં લેવામાં આવતો નથી. એટલે કે તમામ, એટલે કે આપણે જોઈએ તો સમાજનો જે નીચલામાં નીચલો વર્ગ છે એને પણ ન્યાય સરખો જ મળવો જોઈએ. એમાં કોઈ ધર્મ કે જાતિને ધ્યાને લીધા સિવાય તમામને સરખો ન્યાય મળશે. તો આ છે યુનિફોર્મ સિવિલ કોડ. કયા અનુચ્છેદ ભારતની વિદેશ નીતિનો નિર્દેશ કરે છે મિત્રો? વિદેશ નીતિ, ફોરેન પોલિસી. તો આપણે જે યુપીએસસી જીપીએસસીના પર્સપેક્ટિવ જોઈએ તો જે ઇન્ટરનેશનલ રિલેશન છે, જેને આપણે આઈઆર કહીએ છીએ, તો આઈઆરમાં જે આ વિદેશ નીતિ છે એ ખૂબ એક મહત્વનો મુદ્દો છે. તો જે આ આઈઆરને લગતી મહત્વની કલમ છે તો એ છે અનુચ્છેદ 51. તો કોઈ પણ સરકાર છે અનુચ્છેદ 51ના આધારે કોઈ પણ વિદેશ નીતિ બનાવતી હોય છે. તેમાં શેનો શેનો સમાવેશ થાય છે? તો આંતરરાષ્ટ્રીય સંબંધો વધારવા, શાંતિ સલામતી, દેશો વચ્ચે સારા સંબંધો જાળવવા. તો આ દરેક જે નીતિ છે એ વિદેશ નીતિનો એક ભાગ છે. અને આપણે અત્યારે જાણીએ છીએ કે નેબરહુડ ફર્સ્ટ પોલિસી અત્યારે ચાલે છે ભારતમાં, કે આપણે આપણા ભારતના પાડોશી દેશો સાથે સુમેળભર્યા સંબંધો વિકસાવવા માટે ખૂબ પ્રયત્ન કરી રહ્યા છીએ. ત્યારબાદ એક્ટ ઈસ્ટ પોલિસી છે, બીજી ઘણી એવી પોલિસી છે જે ભારતની વિદેશ નીતિનો આપણે જોઈ શકીએ, કે યુએનમાં પણ હમણાં ભારતની વિદેશ નીતિ ખૂબ સારી એવી કામ કરી રહી છે. તો આ જે વિદેશ નીતિ છે એ અનુચ્છેદ 51 અંતર્ગત કામ કરતી હોય છે. તો આ એક ખાસ યાદ રાખવું. ત્યારબાદ આર્થિક ન્યાય, આ શબ્દ આપણને ક્યાંથી પ્રાપ્ત થાય છે? આર્થિક ન્યાય એટલે કે ઇકોનોમિકલ જસ્ટિસ. ઇકોનોમિકલ જસ્ટિસ શબ્દ છે એ આપણને ક્યાંથી પ્રાપ્ત થાય છે? આમુખ એટલે કે પ્રિએમ્બલ, અને બીજું છે ડીપીએસપી એટલે કે ડાયરેક્ટિવ પ્રિન્સિપલ ઓફ સ્ટેટ પોલિસી, જેને આપણે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો કહેશું. ત્યારબાદ કયા અનુચ્છેદ અંતર્ગત રાજ્યને આજીવિકા માટે પર્યાપ્ત સાધન પૂરી પાડવાની જોગવાઈ છે? એટલે કે દરેક લોકોને આજીવિકા પૂરી પાડવી એટલે કે કામ આપવું, બરાબર છે? જેને આપણે બીજી રીતે કહીએ તો તમે એક યોજનાથી પરિચિત હશો કે જે મનરેગા યોજના, કે જેમાં શરૂઆતમાં 100 દિવસ સુધીની રોજગારી છે, ત્યારબાદ ક્રમશઃ એમાં વધારો કરવામાં આવ્યો છે. તો દરેક લોકોને પર્યાપ્ત સાધન પૂરું પાડવાની અને લોકોને કમાવવાની તક આપવાની જે જવાબદારી છે એ જોગવાઈ અનુચ્છેદ 39 અનુસાર થયેલી છે. ક્યાં અનુચ્છેદ અંતર્ગત રાજ્યના તમામ બાળકોમાં 6 વર્ષની વય પૂરી થાય ત્યાં સુધી શિક્ષણ અને સંભાળ આપવાની જોગવાઈ છે? મિત્રો, આ આરટીઈ નથી, પરંતુ જે મૂળ બંધારણમાં જે વાત કરેલી હતી કે 6 વર્ષની વય સુધી, કે જેને આપણે બાલવાડી પણ કહેશું અથવા આંગણવાડી કહીએ, તો આ આંગણવાડીમાં જે બાળક હોય છે, 6 વર્ષ સુધીનું બાળક હોય છે, તો અનુચ્છેદ 45 અંતર્ગત એનું શિક્ષણ અને સંભાળની જવાબદારી રાજ્ય સરકારની બને છે. એમાં કેન્દ્ર સરકાર પણ પોતાનો થોડો ઘણો હિસ્સો આપતો હોય છે. તો આજે 6 વર્ષની વય સુધીની જે બાળકોનું શિક્ષણ અને સંભાળ, જેને આપણે બાલવાડી અથવા આંગણવાડી કહેશું, તો એની જોગવાઈ છે અનુચ્છેદ 45માં થયેલી છે. ત્યારબાદ રાષ્ટ્રના મહત્વના સ્મારકો અને સ્થળો અને વસ્તુઓનું રક્ષણ એવી જોગવાઈ ક્યાં
અનુચ્છેદમાં થયેલી છે. મહત્વના સ્મારકો, સ્થળો અને વસ્તુઓનું રક્ષણ એ છે અનુચ્છેદ 49. મિત્રો, 49માં કીધેલું છે કે આપણા જે આપણી જે ધરોહર છે, રાષ્ટ્રીય ધરોહર છે, એનું દરેક નાગરિકોએ જાળવણી કરવી જરૂરી છે. હાલ આ જાળવણી આર્કિયોલોજિકલ સર્વે ઓફ ઇન્ડિયા નામની સંસ્થા પણ કરી રહી છે. આ ઉપરાંત દરેક નાગરિકની પણ ફરજ છે કે આપણે આપણા જે સ્મારકો છે, જે સ્થળો છે, કે જે ઇતિહાસ છે આપણો, એને આપણે જાળવી રાખવો જોઈએ. તો એ જોગવાઈ છે અનુચ્છેદ 49માં જોવા મળે છે. બંધારણને સામાજિક પરિવર્તન માટે જોગવાઈ કોણ પૂરું પાડે છે? એટલે કે સામાજિક, સોશિયલ ચેન્જ માટેની જોગવાઈ બંધારણને કોણ પૂરું પાડે છે? તો એ છે DPSP, એટલે કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ત્યારબાદ એક પ્રશ્ન છે, જોઈએ તો જો ભારત તેના નાગરિકોને સામાજિક આર્થિક કલ્યાણ આપવા ઈચ્છે તો તે અંગે જોગવાઈ શેમાંથી પ્રાપ્ત થશે? મિત્રો, ભારત નાગરિકોને સામાજિક અને આર્થિક કલ્યાણ એટલે કે સોશિયલી એન્ડ ઇકોનોમિકલ વેલફેર, તો સોશિયલી અને ઇકોનોમિકલ વેલફેર આપવા જો ઈચ્છે તો તેને એમાં તમામ માર્ગદર્શિકા છે એ DPSP માંથી પ્રાપ્ત થશે. એટલે કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો સરકારને આ જોગવાઈ પૂરી પાડશે. ત્યારબાદ અનુચ્છેદમાં કહ્યું છે એ પ્રમાણે રાજ્ય આર્થિક અને અન્ય અસમર્થ લોકોને સમાન ન્યાય અને મફત કાનૂની સહાય પૂરી પાડશે. મિત્રો, આ એક પરીક્ષાલક્ષી દ્રષ્ટિ IMP કહી શકાય, કારણ કે ઘણી બધી પરીક્ષાઓમાં આવો પ્રકારનો પ્રશ્ન પૂછાતો હોય છે કે કયો અનુચ્છેદ એવો છે કે જે આર્થિક અને અન્ય અસમર્થ લોકોને, એટલે કે ઇકોનોમિકલ વીકર સેક્શન. તો વીકર સેક્શન બે પ્રકારના હોય છે, એક ઇકોનોમિકલ હોય છે, એક સોશિયલ હોય છે. તો આ લોકો જે છે એ આપણા કાયદાકીય જે પ્રક્રિયાઓ હોય છે એ ખૂબ અત્યારે કોસ્ટલી હોય છે, આપ જાણો છો. તો આ જે કોસ્ટ છે એને પહોંચી ન રહેતા હોય તો રાજ્ય સરકારને અનુચ્છેદ 39 મુજબ તેમને ન્યાય છે એ મફત અને કાનૂની સહાય પૂરી પાડવામાં આવશે. એટલે કે સરકાર પોતાના ખર્ચે આવા લોકોના જે કોઈ પ્રશ્ન હશે, જે કંઈ કોર્ટ મેટર હશે, એ સોલ્વ કરવામાં મદદ કરશે. તો એ માટે 39 નામની જોગવાઈ કરેલી છે. ત્યારબાદ બીજો એક કોટ આવ્યો છે કે કોણે બંધારણીય સભામાં કહ્યું છે કે ચેક ઓન અ બેંક પેએબલ એટ ધ કન્વિનિયન્સ ઓફ ધ બેંક, એટલે કે બંધારણની જે સભામાં છે એ કોના દ્વારા આ વાક્ય કહેવાયેલું છે? તો એ છે KT શાહ દ્વારા. ત્યારબાદ કોણે કહ્યું કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો બધા ભાવિ કાયદાઓ માટે આધાર પૂરો પાડશે? મિત્રો, ખૂબ જ મહત્વનો કહી શકાય, ભાવિ કાયદાઓ માટેનો આધાર એટલે કે બેઝ ઓફ ફ્યુચર રાઇટ્સ, એટલે કે કોઈ પણ જે કાયદો હશે એ કાયદા માટે જે આ રાજ્યનીતિના માર્ગદર્શન સિદ્ધાંતો છે, DPSP છે, એ આધાર પૂરો પાડશે. આવું વિધાન કોણે કરેલું? તો એ કરેલું છે Dr. B.R. આંબેડકર દ્વારા. ત્યારબાદ કયો બંધારણીય સુધારો રાજ્ય નીતિના માર્ગદર્શકને સિદ્ધાંતને લગતો છે? માર્ગદર્શન એટલે કે બંધારણીય સુધારો. કયો સુધારો છે? 42મો સુધારો. સુધારાને આપણે એમેન્ડમેન્ટ કહીશું. મિત્રો, ખાસ યાદ રાખશું, અંગ્રેજીમાં પણ શબ્દો ઘણીવાર અટપટા આવતા હોય છે. તો જે બંધારણીય સુધારો છે એને કોન્સ્ટિટ્યુશનલ એમેન્ડમેન્ટ કહેવાય. ત્યારબાદ લોક કલ્યાણની વૃદ્ધિ માટે રાજ્ય સર્જવાની સામાજિક વ્યવસ્થા, આ વિશેની જોગવાઈ કઈ કલમમાં છે? અનુચ્છેદ 38માં છે. અનુચ્છેદ 38માં જે રાજ્ય છે એને દિશા નિર્દેશો આપેલા છે કે તેમને લોક કલ્યાણની વૃદ્ધિ થાય અને સામાજિક વ્યવસ્થા જે છે એ મેન્ટેન રહે એવી જોગવાઈ કરવાની છે, અને એવા પ્રયત્નો છે એ રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ કયા કેસના ચુકાદામાં સુપ્રીમ કોર્ટે એવું કહ્યું કે મૂળભૂત અધિકારોમાં સંશોધન કરી શકાય નહીં? મિત્રો, આ ઘણી બધી એક્ઝામોમાં, Class 1, 2 અને બીજી ઘણી બધી એક્ઝામોમાં આવી ચૂક્યો છે આ પ્રશ્ન કે મૂળભૂત અધિકારોમાં સંશોધન કરી શકાય નહીં. તો જે મૂળભૂત અધિકારોમાં સંશોધન કરવાની જે સુપ્રીમ કોર્ટ દ્વારા ના પાડવામાં આવી છે તે કેસ છે મિનર્વા મિલ્સ વિરુદ્ધ ભારત સંઘ. મિત્રો, આપણે ખાસ યાદ રાખશું, સંશોધન કરી શકાતું
નથી, એટલે કે એને કોર્ટમાં પડકારી શકાતા નથી, એટલે એના વિશે પણ સંશોધન કરી શકાય નહીં. ત્યારબાદ કયો અનુચ્છેદ કામદારો માટે તકોના ઉપયોગની ખાતરી આપે છે? એટલે કે દરેક કામદારને, આપણે અગાઉ જોઈ ગયા છીએ કે દરેક જે કામ કરવાવાળો વ્યક્તિ છે એને કામ મળવું જોઈએ, અને કામદારો માટે કામની ખાતરી, જેની આપણે અગાઉ વાત કરી ચૂક્યા છીએ, જેને આપણે મનરેગા કહેશું. તો આજે કામદારો માટે તક આપવી, એને ઉપયોગ કરવો, એને કૌશલ્યનો ઉપયોગ કરવા માટે ખાતરી, એ અનુચ્છેદ 43માં આપેલી છે. ત્યારબાદ કયા અનુચ્છેદમાં પ્રસૂતિ સહાયતા માટે રાજ્ય જોગવાઈ કરશે? બરાબર છે મિત્રો, આપણે આપ જાણો છો કે પ્રસૂતિ સહાયતા કે જે હાલ 6 મહિના સુધી મળે છે, તો આજે પ્રસૂતિ સહાયતા માટેની જે રાજ્ય જે જોગવાઈ કરશે એ અનુચ્છેદ 42 અંતર્ગત કરશે. ત્યારબાદ પર્યાવરણનું જતન અને સુધારણા તથા પશુ પક્ષીઓના રક્ષણને લગતી કલમ છે એ કઈ છે? જેમાં પર્યાવરણનું જતન કરવાની વાત છે, અને જતન અને પશુ પક્ષીઓનું રક્ષણ આ દરેક નાગરિકની ફરજ છે, કોઈ એક નાગરિકની નહીં, દરેક નાગરિકની ફરજ છે. તો આ જે છે એ કલમ 48 ક અંતર્ગત આવે છે. સ્થાનિક સ્વરાજના એકમ તરીકે ગ્રામ પંચાયતની રચનાની જોગવાઈ. મિત્રો, આ ક્લાસ 1, 2 અને 3 તમામ પરીક્ષાઓમાં આવી ચૂકેલો પ્રશ્ન છે અને ખૂબ આઈએમપી છે. ગ્રામ પંચાયતની જોગવાઈ એટલે કે ગ્રામ પંચાયતની રચના છે એ બંધારણના કયા અનુચ્છેદ અંતર્ગત પડે છે? તો છે અનુચ્છેદ 40. અને આ જે ગ્રામ પંચાયત છે એ સ્થાનિક સ્વરાજ્યનું એક એકમ કહેવાય. તો આ આપણે ખાસ યાદ રાખશું. રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ત્યારબાદ તમે વિચારો કે જુદા જુદા જે સેન્ટેન્સ આપેલા હોય છે, તો આપણે અગાઉ જોઈ ચૂક્યા છીએ કે આ સિદ્ધાંતો છે એ કોઈ પણ કોર્ટ દ્વારા લાગુ કરી શકાય નહીં, એટલે કે આમાં કોઈ ફેરફારને અવકાશ નથી. એટલે કે આના ભંગ બદલ કે આની સુવિધા ન મળવા બદલ તમે કોઈ કોર્ટને, આ કોર્ટ દ્વારા કોઈ પણ આની વિશે કાર્યવાહી થઈ શકતી નથી. ત્યારબાદ જે ડીપીએસપી ને જેને આપણે કહીએ ડાયરેક્ટિવ પ્રિન્સિપલ ઓફ સ્ટેટ પોલિસી, બંધારણની જે અંતરાત્મા છે, જે બંધારણની સામાજિક ફિલસૂફીનો સમાવેશ કરે છે, તો જે આ સેન્ટેન્સ છે એ કોના દ્વારા કહેવામાં આવ્યું છે? મિત્રો, આ સેન્ટેન્સ છે એ ગ્રામવિલે ઓસ્ટિન દ્વારા કહેવામાં આવેલું છે. ત્યારબાદ જે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો છે એમાં કઈ જોગવાઈઓ ગાંધીયન વિચારધારા પ્રગટ કરે છે? એટલે કે ગાંધીજીના જે વિચારધારા હતા એ વિચારધારામાંથી કઈ કઈ એવી વિચારધારાઓ છે, કઈ કઈ એવી જોગવાઈઓ છે કે જે ગાંધીજીના વિચારો અથવા એના આદર્શોને મળતી આવે છે? તેમાં આપણે જોઈ ગયા ગ્રામ પંચાયતનું જે માળખું છે સ્થાનિક સ્વરાજ્યના એકમ તરીકે, ત્યારબાદ માદક દ્રવ્યો અને નશાબંધી વિશે, અને સામાજિક અને પછાત વર્ગોનો જે ઉત્કર્ષ છે, સોશિયલી એન્ડ ઇકોનોમિકલ બેકવર્ડ ક્લાસ. તો આ જે બેકવર્ડ ક્લાસ છે એ એના ઉત્કર્ષ માટે કાર્ય કરવું એ આ જે ડીપીએસપીની જે મુખ્ય વિચારધારાઓમાંની એક છે. ત્યારબાદ રાજ્યનીતિના સિદ્ધાંતોનો અમલમાં વિલંબ માટે જવાબદાર પરિબળો ક્યાં છે? મિત્રો, જોગવાઈઓ તો ઘણી બધી થયેલી છે, પરંતુ હાલના સમયમાં આપણે જોઈએ છીએ કે આ જે સિદ્ધાંતો છે એ અમલમાં ઘણા બધા વિલંબ થાય છે અથવા ઘણી બધી અડચણો આવે છે. તો એના જે મુખ્ય મુખ્ય પરિબળો છે એમાં જોઈએ તો જે દેશની વિશાળતા છે એટલે કે આપણી જનસંખ્યા છે એ એક મુખ્ય કારણ ગણી શકાય. ત્યારબાદ જે સંસાધનોની અછત, બરાબર છે, તો આ જે સંસાધનોની અછત છે એ પણ હાલ એક ખૂબ મોટો પ્રશ્ન છે. સરકાર પાસે જે પૂરતા સંસાધનો હોવા જોઈએ એટલા બધા સંસાધનો હાલ જોવા મળતા નથી. ત્યારબાદ જોઈએ તો રાજકીય પક્ષો અને સરકારની ઈચ્છા શક્તિનો અભાવ એટલે કે લેક ઓફ પોલિટિકલ વિલ, કે ઘણી વાર એવું થતું હોય છે કે સરકારના જે મુખ્ય પક્ષ હોય છે અથવા વિરોધ પક્ષ હોય છે એની દ્વારા ઘણી બધી યોજનાઓના વિરોધને લઈને પણ આ બધા જે યોજનાઓ, કલ્યાણકારી યોજનાઓ છે, કલ્યાણકારી જે કાયદાઓ છે એનો અમલ કરવામાં ઘણી વાર ડિસ્પ્યુટ ઊભા થતા હોય છે. ત્યારબાદ જોઈએ તો નીચેના પૈકી ક્યુ ડીપીએસપી સાથે સંબંધિત યોગ્ય નથી. મિત્રો, આ જે ચર્ચા કરી આ ચર્ચામાંથી આપણને ઘણા બધા મહત્વના મુદ્દાઓ મળ્યા છે, એમાંનો આ એક પ્રશ્ન છે
જીપીએસસીની ક્લાસ વન કક્ષાની એક એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે, ડેપ્યુટી ડાયરેક્ટરની એક એક્ઝામમાં છે. તો આ એક્ઝામમાં જે આપણે અત્યાર સુધી જે વાત કરી એને લગતું આપણે જોઈએ તો આજે ક્લાસ વનની એક્ઝામમાં પૂછાયેલો પ્રશ્ન છે કે ક્યુ સંબંધિત યોગ્ય નથી. એમાં એ છે, કોઈ પણ ભાગ અદાલત દ્વારા લાગુ પાડી શકાશે નહીં. ત્યારબાદ બી, ડીપીએસપીનો હેતુ રાજ્યના કલ્યાણનો વિચાર. ત્રીજું છે, ડીપીએસપીના અમલ માટે સંસદ મૂળભૂત અધિકારોમાં સુધારો કરો શકતું નથી. અને છેલ્લો ઓપ્શન છે ડી, એટલે કે ભાગ ત્રણમાં છે એ રીતે રાજ્ય શબ્દનો અર્થ તે જ પ્રમાણે થાય જ્યાં સુધી સંદર્ભે અન્યથા જરૂરી ન જણાય ત્યાં સુધી. તો મિત્રો, આનો જવાબ આપણે જોશું કે સી આવશે. આપણે અગાઉની સ્લાઇડમાં પણ જોઈ ચૂક્યા છીએ કે જે ડીપીએસપીના અમલ માટે છે એ સંસદ છે એ મૂળભૂત અધિકારોમાં કોઈ સુધારો કરી શકતી નથી. અને આ જે પૂછાઈ ગયેલો પ્રશ્ન છે એની વાત કરવામાં આવેલી છે. ત્યારબાદ બીજો એક પ્રશ્ન જોઈએ તો મૂળભૂત અધિકારોમાં સુધારા અંગે નીચેના પૈકી ક્યુ વિધાન. મિત્રો, આ પણ ક્લાસ વનની આસિસ્ટન્ટ પ્રોફેસરની જે એક્ઝામ છે એમાં પૂછાઈ ગયેલો પ્રશ્ન છે, ક્લાસ ટુની એક્ઝામમાં. તો આ એક્ઝામનો પણ એક મહત્વનો પ્રશ્ન કે મૂળભૂત અધિકારોમાં સુધારા અંગે. મિત્રો, આ અગાઉ આપણે સ્લાઇડમાં ચર્ચા કરી ચૂક્યા છીએ. તો સંસદ કોઈ પણ મૂળભૂત અધિકારમાં સુધારો કરી શકે છે? બી, મૂળભૂત અધિકારોમાં સુધારો કરવા માટે સંસદને રાજ્યની મંજૂરી જરૂરી છે? સી, એ અને બી બંને, અને ડી એક પણ નહીં. તો મિત્રો, આપણો જે જવાબ હશે ડી હશે, એક પણ નહીં. કારણ કે આપણે અગાઉ જોઈ ચૂકેલા છીએ કે મૂળભૂત અધિકારોમાં કોઈ પણ પ્રકારની ફેરફાર કરી શકાતો નથી. તો મિત્રો, ધીસ ઇઝ ધ એન્ડ ઓફ વિડીયો. મિત્રો, આશા છે કે તમને રાજ્ય નીતિના જે માર્ગદર્શક સિદ્ધાંતો છે એમાં ખૂબ માહિતી મળી છે. અને આશા રાખીએ કે હજી અમે આનાથી બીજી વધુ સારી ઇન્ડિયન પોલિટીના વિડીયો અમે અપલોડ કરતા રહીશું. તમારા જે કાંઈ મંતવ્યો છે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો. એન્ડ લાસ્ટમાં બેસ્ટ ઓફ લક ટુ ઓલ.